હલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું દહીં પાપડી ચાટની રેસીપી, જેમાં આપણે ચાટની ચટણી અને સાથે સાથે પાપડી એકદમ ક્રિસ્પી કઈ રીતે બને એ શીખીશું। તો ચલો રેસીપી શરૂ કરીએ। અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તો દહીં પાપડી ચાટ બનાવવા માટે મેં અહીં 3 કપ જેટલો મેંદો લીધો છે। તમે આની જગ્યાએ ઘઉંની પાપડી પણ બનાવી શકો। હવે અહીં આપણે સૌપ્રથમ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલો અજમો, જેને આપણે હાથેથી ક્રશ કરીને એડ કરી દેશું। તમે જીરું ઉમેરવા માંગતો હોય તો પણ ઉમેરી શકો। મેં અત્યારે જીરાનો ઉપયોગ નથી કર્યો। હવે મોણ માટે અહીં હું સેજ હલકું ગરમ એવું ઘી લઉં છું। તમે તેલ પણ ઉમેરી શકો। તો અહીં 4 થી 5 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને ત્યારબાદ અહીં મેં 1 કપ પાણી લીધું છે, જેને ધીમે ધીમે એડ કરતા જઈ અને એનો લોટ બાંધી લેશું। આ લોટ એકદમ કઠણ પણ ના રાખવો અને એકદમ સોફ્ટ પણ નહીં। તો લોટ બંધાઈને તૈયાર છે। હવે આપણે સૌથી છેલ્લે 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને સારી રીતે કૂણવી લેશું। કૂણવાઈ જાય એટલે આપણે એને ઉપરથી આવી રીતે ઢાંકી અને 15 થી 20 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું। અને આ લોટ બાંધવા માટે મારે 1 કપમાં હજી પણ 2 થી 3 ચમચી જેટલું પાણી બચ્યું છે। લોટ રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ। તો સૌપ્રથમ આપણે લીલી ચટણી બનાવીશું। તો જેની માટે કોથમીર, તીખા અને મોળા મરચાં, આદુ અને દાળિયા લીધા છે। તમે દાળિયાની જગ્યાએ શીંગ પણ લઈ શકો। હવે બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું। ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને આ ચટણી ખાટી મીઠી લાગે એની માટે મેં અહીં 1 આખા લીંબુનો રસ લીધો છે અને ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલી ખાંડ। અને હવે આ ચટણીને પીસતા પહેલાં આપણે 3 થી 4 બરફના ટુકડા એડ કરીશું, જેનાથી ચટણીનો કલર એકદમ ગ્રીન રહે। અને 1 થી 2 ચમચી જેટલું પાણી ઉમેરીને સારી રીતે પીસી લઈશું। તો આપણી આ તીખી ચટણી છે તૈયાર છે। આપણે એને બાઉલમાં કાઢી લઈએ। તો આ ચટણીને આપણે સાઈડમાં રાખી અને હવે મીઠી ચટણી બનાવીએ। તો મીઠી ચટણી માટે મેં અહીં 1/4 કપ જેટલો ખજૂર અને 1 ટેબલસ્પૂન જેટલી આમલીને ગરમ પાણીમાં 1 કલાક માટે પલાળીને રાખ્યા હતા। હવે એને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને ત્યારબાદ અહીં 2 થી 3 ચમચી જેટલો ગોળ એડ કરવો। તો હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું। તો મીઠી ચટણી માટેનું મિશ્રણ તૈયાર છે, જેને આપણે ગળણીની મદદથી પહેલાં તો ગાળી લેવાનું છે। આમ કરવાથી ચટણી છે એકદમ સિલ્કી અને સ્મૂથ ટેક્સચરવાળી બને છે અને તમે જોઈ શકો છો કે ચટણી ગળીને તૈયાર છે। હવે આપણે કરીએ મસાલા। તો અહીં અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો જીરાનો પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું અને અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો। આ બધી વસ્તુને મિક્સ કરી અને હવે આપણે આ કઢાઈને ગેસ પર રાખી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર એને 2 ઉભરા આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે, જેનાથી મસાલા કાચા નહીં રહે। અને આમ ચટણી બનાવવાથી તમે એને 15 થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો। ચટણીને સ્ટોર કરવા માટે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં એને ફ્રીજમાં રાખવી। તો તમે જોઈ શકો છો ચટણી છે સરસ રીતે થીક થઈ ગઈ છે। તો બસ હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એકદમ ઠંડી થાય એટલે એને કોઈ પણ એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાની। તો આપણી આ બંને ચટણી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે દહીં પાપડી ચાટમાં નાખવાનું દહીં બનાવી લઈએ। તો એની માટે મેં અહીં 1 કપ જેટલું મોળું દહીં લીધું છે। વધારે પડતું ખાટા દહીંનો ઉપયોગ ન કરવો, જેને આપણે એક બાઉલમાં લઈ લઈશું। ત્યારબાદ એમાં માઇલ્ડ સ્વીટનેસ છે આવે એની માટે અહીં 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરી અને પિંચ જેટલું મીઠું એડ કરીને હવે એને 1 થી 2 મિનિટ માટે આપણે સારી રીતે ફેટી લેશું। તો આપણું આ મીઠું દહીં તૈયાર થઈ ગયું છે। એકદમ મીઠું જે દહીંવડામાં કરીએ છીએ એટલું બધું મીઠું નથી કરવાનું, થોડી જ ખાંડ નાખવી અને તમે ન પસંદ કરતા હોય તો સાવ ન નાખો તો પણ ચાલે। તો દહીંને આપણે ફ્રીજમાં રાખી દઈશું અને હવે પાપડી માટેનો જે સૌથી પહેલાં લોટ બાંધ્યો છે એ લોટ જોઈ લઈએ। તો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે। એમાંથી આપણે થોડો નાનો એવો લુઓ લઈ અને પૂરી વણી લેશું। તમારે એક સાથે મોટી પૂરી વણી અને કટરની મદદથી પૂરી બનાવી તો એવી રીતે પણ બનાવી શકો। હવે પૂરી છે એને આવી રીતે કાંટા ચમચીની મદદથી આવી રીતે કરશો એટલે પૂરી ફૂલશે નહીં અને આ ટાઈપની થિકનેસવાળી પૂરી બનાવવાની છે। તો પૂરી છે વણીને તૈયાર થઈ ગઈ છે। હવે મીડિયમ ગેસની ફ્લેમ પર મેં પહેલેથી તેલ ગરમ કરવા રાખી દીધું હતું, જેમાં આપણે થોડો લોટ નાખીને જોઈએ તો ધીમે રહીને ઉપર આવે છે। તો બસ તેલ પરફેક્ટ ગરમ છે। આપણે પૂરી એડ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર પૂરીને તળી લેવાની છે। લો ગેસની ફ્લેમ પર ન તળવી, નહીંતર તેલ રહી જશે અને હાઈ ગેસની ફ્લેમ પર એકસાથે બળી જશે। તો આપણી આ પૂરી છે લગભગ તળાતા 4 થી 5 મિનિટ જેવો સમય લાગ્યો છે અને પહેલી બેચ તળાઈ ગઈ છે। તો આ રીતે આપણે બધી જ બેચ તળી લેશું। તો પૂરી જ્યાં સુધી વણી અને હું તળતી જાઉં છું, સાઈડમાં આપણે બટેટાનો મસાલો બનાવી લઈએ। તો મેં અહીં બટેટા બાફીને તૈયાર રાખ્યા હતા। હવે એને આપણે આવી રીતે ઝીણા ઝીણા સુધારી લેશું અને સુધારાઈ જાય ત્યારબાદ હવે એકદમ સિમ્પલ મસાલા કરીશું એમાં। તો મસાલામાં અડધી ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલું આમચૂર પાવડર, થોડા કોથમીરના પાન અને પિંચ જેટલું સંચળ। હવે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું। તો આપણો આ બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે।
અને સાથે સાથે મેં પૂરી પણ તૈયાર કરી લીધી છે. તો બસ આપણી પાસે બધી જ વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ બધી વસ્તુને ભેગી કરી અને દહીં પાપડી ચાટ બનાવીશું. તો એની માટે અહીં એક પ્લેટ લીધી છે, જેમાં આપણે પૂરી છે ગોઠવી દઈશું. અને ત્યારબાદ ઉપરથી જે આપણે મીઠું દહીં બનાવ્યું હતું એ દહીંને આવી રીતે રાખી દેવાનું. અહીં દહીંનું પ્રમાણ તમે તમારી રીતે વધતા ઓછું કરી શકો. ત્યારબાદ જે બટેટાનો મસાલો તૈયાર કર્યો હતો એ રાખી દેવાનો. ત્યારબાદ ફરીથી આપણે દહીં છે એડ કરીશું. અને હવે જે મીઠી ચટણી ને તીખી ચટણી બનાવી છે એને આવી રીતે પોર કરી દઈશું. અને સૌથી છેલ્લે આપણે આ દહીં પાપડી ચાટને દાડમના દાણા, થોડું લાલ મરચું, સેવ, ડુંગળી અને કોથમીરના પાનથી ગાર્નિશ કરીશું. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.